જો એ લોકો માટી આવી રીતે રાખે જ બધી, પછી આમાંથી જ બધા પ્લાસ્ટિકમાં કરીને લગાય. લીમડી છે અહીંયા પણ, એને પછી લીમડી જોઈએ. આના કેટલા, 20 રૂપિયા કીધા ને પુડીના? હા બસ આ એક લઈ લેવાનું. ગમ મિત્રો, કેમ છો બધા? આઈ હોપ તમે બધા ઓકે છો. હું પણ ખૂબ જ મજામાં છું અને આવી ગઈ છું ફરીથી એક નવા બ્લોગ સાથે. અને આજે ગાડીમાં બેસીને બ્લોગ સ્ટાર્ટ કર્યો છે કેમ કે બહુ જલ્દી જલ્દીમાં થઈ ગયું. જેમ કે તમને બધાને ખબર છે કે લેબ પણ છે આપણી, તો આજે સન્ડે છે અને અમે જવાના એક સરસ મજાની જગ્યાએ. અને સ્પેશિયલ તમને એ વસ્તુ મારે એ જગ્યા દેખાડવાની છે, ત્યાં શું મળે છે, કેટલાનું મળે છે એ પણ દેખાડવાનું. બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે અને બહુ સરસ મજાની વસ્તુ છે, તમને બ્લોગ જોવાની મજા આવશે. પણ અમારે અત્યારે સવાર સવારમાં એક ઇમરજન્સી આવી ગઈ, કોઈનો રિપોર્ટ કરવાનો હતો એટલે એમનું સેમ્પલ કલેક્ટ કરવાનો હતો, એટલે બહુ જલ્દીમાં અમે આવી ગયા. તો મેં વ્લોગ પછી ગાડીમાં બેસીને સ્ટાર્ટ કરી દીધો. તેજસ ગયા છે સેમ્પલ કલેક્ટ કરવા માટે કોઈના ઘરે અહીંયા, તો એ બેનના રિપોર્ટ કરવાના છે એટલે સેમ્પલ કલેક્ટ કરવું છે. અને એ લઈને પછી લેબ પર સેમ્પલ રાખી દઈશું ફ્રીઝમાં અને પછી અમે નીકળી. તો આપણે જવાના છે આજે ડોલઢા ગામ. તો અહીંયાથી બિલીમોરાથી રાનકુવા, જે બિલીમોરાની આજુબાજુના વિસ્તારમાં રહેતા હશે કે બિલીમોરામાં રહેતા હશે એમને તો ખબર જ હશે કે રાનકુવા પાસે એક ડોલઢા ગામ આવ્યું છે. અને જેમને ના ખબર હોય એમને પણ દેખાડી દઉં. તો જે આપણા નવસારીથી લઈને અહીંયા વલસાડ સુધીના એરિયામાં રહેતા એમના માટે આ ઇમ્પોર્ટન્ટ બ્લોક છે. કેમ કે તમારે બધાને પ્લાન્ટનો શોખ હોય છે એટલે નર્સરીમાં બધા જતા હોય છે છોડ ફૂલ લેવા માટે. તો હું પણ બહુ શોખીન છું એટલે મેં ઘણા બધા પ્લાન્ટ રાખ્યા પણ છે, ઘણા બ્લોગમાં તમને દેખાડ્યા પણ છે. તો ડોલઢામાં આખું ગામ નર્સરીનું કરે છે, તેમનો બિઝનેસ જ છે એ. હું કોઈ વાર નથી ગઈ, મેં સાંભળ્યું છે બહુ. તો અમે આજે ફર્સ્ટ ટાઈમ જઈએ છીએ ત્યાં, તો સ્પેશિયલી જોવા માટે અને વ્લોગ બનાવવા માટે જ હું જાઉં છું. અને મારે પ્લાન્ટ પણ લેવાના છે તો એ પણ લેવાઈ જાય તો ઘર માટે. તો મેં વિચાર્યું કે આના પર વ્લોગ બનવો જ જોઈએ અને તમને પણ દેખાડવું જ જોઈએ. તો મેં સાંભળ્યું છે કે ત્યાં 5 રૂપિયાના 10 રૂપિયાના પણ પ્લાન્ટ મળે છે. તો જે આપણે બધા ફૂલ છોડના હોય, આપણા બારમાસી હોય, ગલગોતા હોય કે જે કંઈ પણ ફૂલ હશે, મને પણ આઈડિયા નથી, હું જોઈને જોઈશ ત્યારે જ મને ખબર પડશે. તો ડોલઢામાં એવું કહેવાય છે કે નર્સરી એક જ નર્સરી નથી, કોઈ સ્પેશિયલી નથી, આખું ગામ નર્સરીનો જ બિઝનેસ કરે છે. અને ઠેર ઠેર ગામમાં ઘરે ઘરે નર્સરી કરી છે બધાએ. તો ત્યાં બધા લોકો જે અહીંયા આપણે બિલીમોરામાં, હું ગંડેવીની નર્સરીમાંથી લાવું છું ફૂલ છોડ, બિલીમોરાથી લઉં છું, તો એ બધા ત્યાં ડોલઢાથી વેચવા માટે લાવે છે. તો આજે આપણે ત્યાં ડોલઢા જ જવાના છે તો જોઈએ કેટલામાં પ્લાન્ટ મળે છે, શું મળે છે અને આપણે શું શું લાવીએ છીએ, તો કેવી પ્રાઇસ છે. તો આ વ્લોગ મેં એટલા માટે ઇમ્પોર્ટન્ટ કહ્યું છે કારણ કે તમારે કોઈને શોખ હોય જ છે, દરેકને હોય છે. બહુ ઓછા લોકો એવા હોય છે એમને જેમને ફૂલ છોડ નથી ગમતા. તો તમારે ઘર માટે પ્લાન્ટ લાવવા હોય તો તમે ડોલઢા જઈ શકો. બિલીમોરાથી કેટલા કિલોમીટર થાય એ પણ હું તમને જણાવીશ અને કેટલામાં આવે છે અને કેવું મળે છે એ પણ જણાવીશ. તો વ્લોગને કન્ટિન્યુ કરજો, સ્કીપ ના કરતા. તો ચાલો આપણે આ સેમ્પલ લઈને આવી ગયા છે તેજસ, એ રાખી દઈએ લેપર અને પછી નીકળીએ. ચાલો આપણે આવી ગયા છે ડોલઢા ગામમાં. તો આપણે જોઈએ, અંદર એન્ટર થઈ ગયા છે, હવે જોઈશું આપણે નર્સરી. આવી ગયા અમે અહીંયા ડોલઢા ગામમાં અને આખું ગામ બધું નર્સરીનું કરેલું છે. જોઈને તમને એવું લાગે બધી તરફ, તમારી તરફ લીલોતરી જ દેખાય છે. જો પાછા તમે બેક સાઈડે જોઈ શકો એ પણ બધી નર્સરી જ છે. દરેક ઘર ઘર બધાએ પ્લાન્ટ કર્યા છે અને એ લોકો આ બિઝનેસ કરે છે. તો હું ચાલીને જોઉં છું કેમ કે દરેક ઘરે નર્સરી છે. તો પછી ગાડીમાં બેસવાનું, ઉતરવાનું, બેસવાનું, ઉતરવાનું. મેં તેજસને કીધું તમે ગાડી લઈ આવો, હું ચાલતા ચાલતા જોઉં છું. તો હું તમને દેખાડીશ હમણાં, જ્યાં અમને પસંદ પડશે ને લઈશું ને ત્યાંથી હું તમને દેખાડું છું. જો લાયક આ ઘર છે અને આ લોકો આવી રીતે બધું નર્સરીના પ્લાન્ટ કર્યા છે. અને આઈ થિંક મને એવું લાગે કે આમાંથી જ બધું ગુજરાને લોકોનું ચાલતું હશે અને સેલ કરે છે. આવી રીતે આ ગામ છે, જો આ બીજું ઘર છે. દરેક ઘરે ઘરે નર્સરીના પ્લાન્ટ કરેલા છે બધા. આમાં અહીંયા કંઈક વેજીટેબલ નથી દેખાતું, બધા શોપીસના જ છે. મરચી દેખાય છે અહીંયા, જો હું તમને દેખાડીશ. મરચીના પ્લાન્ટ દેખાય છે ને, મરચી મરચા પણ આવ્યા છે એમાં, જો તમે જોઈ શકો. બસ આ તો આપણે લઈ જ જવી છે મરચી, એટલે એનું આપણે પ્રાઇસ પૂછીશું. અને બાકી બધા જે બધા શોપીસ છે આપણા એ લાગે છે. હું પણ બધું વેજીટેબલ પણ શોધું જ છું અને ફ્લાવર્સ જોઈએ છે મારે. તો આપણે હજુ આગળ જોઈશું, અહીંયા પણ ફ્લાવર્સ તો છે. તો આપણે અમને પૂછી લીધું કે આગળ છે, તો કે હજુ ગામ છે આગળ, આખું ગામ છે અને ગામમાં બહુ બધા હજુ આ બધા નર્સરી છે. તો તમે આગળ જઈ શકો એમ. પણ મને મરચી અહીંયા ગમી ગઈ છે, મરચા પર લાગેલા. મરચીના મરચાના પ્લાન્ટના 20 રૂપિયા છે, ઓનલી 20 રૂપિયા, જે તમને બિલીમોરામાં કે ગંડેમાં કશે ના મળે આટલા પ્રાઇઝમાં. તો આપણે મરચી લઈ લઈએ પહેલાં અને પછી આગળ જઈશું.
અને કઈ બીજું નાખવાનું એમાં કે પછી આમને આમ આ પ્લાસ્ટિકમાં રહેવા દે તો ચાલે? ચાલે ને, તો છોડ આમ વધે ખરે ને, ગ્રો કરે ને, ને કુંડામાં ઉતારી દે તો ચાલે? પણ કઈ નાખવાનું નહીં, બધું ખાતર એવું કઈ જરૂર નથી, આજ માટી ચાલે ને? તે તમે રાખો, તે કા મળી રહે, મળી રહે, હા વાંધો નહીં. હા અહીંયા બધું દેખાય પણ જો એ લોકો માટી આવી રીતે રાખે છે બધી, પછી આમાંથી જ બધા પ્લાસ્ટિકમાં કરીને લગાય. લીમડી છે અહીંયા પણ, ગલગોટા નથી દેખાતા એ ને, પછી લીમડી જોઈએ. આના કેટલા 20 રૂપિયા કીધા ને પુડીના ના? હા બસ આ એક લઈ લેવાનું, તમે લઈ લો બેન ને. હા ગલગોટા અમે જોઈતા, એટલે ફૂલવાળા અમને જોઈતા છે. લીમડી બી તમારા હિસાબે મસ્ત આપજો, ઉગી નીકળે તેવી, તમને વધારે ખ્યાલ આવે. લીમડીના કેટલા કીધા તમે? 10 રૂપિયા. 10 રૂપિયા. બે લઈ લો, બે લઈ જ લઉં. પાણી અત્યારે જ નાખ્યું ને એટલે ભીના છે, એટલે આ પણ આ ઘર છે ને આખો બગીચો જ બનાવ્યો છે. અહીંયા તમને જોઈને એટલું સરસ લાગે, તમે હું પણ વોક કરું છું, ચાલી ચાલી કરીને જાઉં છું પગપાળા, કારણ કે દરેક ઘરે એક એક મિનિટના અંતરે એક એક ઘર છે અને ગાર્ડન છે, તો પછી ગાડીમાંથી ઉતરવાનું ચાલવાનું. અને તેજસ પાછળ આવે છે ગાડી લઈને, તો ગાડી પાછળ આવે છે અને હું પગપાળા યાત્રા જાઉં છું, ચાલી ચાલી કરું છું, કારણ કે દરેક ઘરે ઘરે અહીંયા ગાર્ડન છે અને લેવાનું હોય છે. મેં ઓલરેડી આપણે લીમડી લઈ લીધી છે, મરચી લઈ લીધી છે, લીમડીના પ્લાન્ટ લેવાની મને બહુ જ ઈચ્છા હતી એ લઈ લીધી છે, મરચી લઈ લીધી છે, થોડા ઘણા ફૂલછોડ પણ લેવાઈ ગયા છે, શોપીસ પણ લેવાઈ ગયા છે, ગાડીમાં રાખ્યું છે પાછળ, એ ઘરે જઈને જ્યારે ઉતારીશું. પુડીનો લઈ લીધો છે, તો એ હું તમને દેખાડીશ પછી શું શું લીધું એ. પણ આપણે હજુ આગળ જોઈએ, કેમ કે આ દરેક અમે જે ફૂલછોડ ફ્લાવર્સવાળા પ્લાન્ટ શોધી રહેલા છે એ નથી દેખાતા, એટલે અમે ચાલીએ છીએ. અને દરેક જગ્યાએ દરેક ઘરે છે, અહીંયા આખા ગામમાં દરેક ઘરે ગાર્ડન કર્યા છે. હું તમને દેખાડીશ હમણાં ફ્રન્ટ કેમેરાથી પણ, તો એટલા માટે ચાલવું પડે છે, કેમ કે આપણે અહીંયાથી ગાડીમાં બેસી જઈએ અને બીજું ઘર આવી જાય, નેક્સ્ટ આવી જાય, નેક્સ્ટ આવી જાય, એટલે હું ચાલું છું અને ગાડી પાછળ આવે છે. જો આ રીતના ઘર છે, અને તમે અહીંયાથી કદાચ બધું બાઇક કરો તો એમની પણ રોજીરોટીનું થઈ જાય. હવે જે ઘર છે ને ઘરે જ બધાએ ગાર્ડન કર્યા હોય છે બારણામાં, અને આજ વેચીને એમનું બધું ચાલે છે, તો સારી વાત કહેવાય. કેટલા બધા ઉંમરવાળા છે માજી, એ લોકો પણ આમાં બધું કામ કરતા હોય, આખો દિવસ મહેનત કરતા હોય, તો આપણે જરૂરથી લેવું જોઈએ અને આપણને પણ રિઝનેબલ પ્રાઇઝમાં મળે છે, તો એટલા માટે જ અમે પણ અહીંયા આવ્યા છે. એ મની પ્લાન્ટ છે. હા પેલા લોકો કીધું પેલું નાગરવેલ ભજીયા, પેલું આપણે ખાય તે પાન, ખાય તે પાન નાગરવેલના નહીં, એની જોયે મની પ્લાન્ટ જ જોયે. કેટલા છે એના? એના કેટલાના છે? 10 વાળા. તમે જોઈ શકો અહીંયા અમે મની પ્લાન્ટ લીધા, એ 10-10 રૂપિયાના પ્લાન્ટ છે, જે તમને કશે પણ ના મળે, જોવા ના મળે ના. રસ્તા તો એટલા કંઈ ખરાબ નથી, ખાલી આમ સાંકડા છે એટલું જ ખાલી, બાકી પાંચ રૂપિયાની બી વસ્તુ મળે એટલે ગજબ જેવું જ કહેવાય ને. 5 રૂપિયાનું શું મળે? હા તો નેરથી આગળ કીધું, નેરથી આગળ જવો એટલે બધા ફૂલવાળા છે. હા રસ્તો છે, રસ્તો છે, હા પાકો રોડ બનાવેલો છે. 5 રૂપિયાનું શું મળે? એક 5-star ચોકલેટો મુશ્કેલ મળવાની, 10 રૂપિયાની હોય જ ને. હા એટલે લીમડીના છોડ આપણે જે લીધા એ 10-10 રૂપિયાના, પુડીનાના 10 રૂપિયા, પુડીનાના 20 રૂપિયાના હતા, પણ લીમડીના 10 રૂપિયાના, મની પ્લાન્ટ 10-10 રૂપિયાના, એટલે કેવું કહેવાય. એ લોકોની મહેનત ના હોય કંઈ એ માટે નહીં ઉગી રહી 10 રૂપિયા માટે. હોલસેલ એટલે
ગુલાબી વેંગણ કાળા કાળા પેલું એક કાઢ્યું છે ટામેટા તેવો આપી દો એકાદ બે ઘરના દેશી ટામેટા ખાઈશું બીજું શાકભાજીમાં કઈ બીજું તમે હમણાં લીંબુની લીંબુના છોડ છે લીંબુ એટલે ચાઇનીઝ એટલે એના કેવા લીંબા લાગે આપણા પેલા જે ગ્રીન લાગે એ જ કે અલગ કેટલા છે એના લીંબુ લીંબુની જાર 150 રૂપિયા હા આવેલા છે હા એટલે આપણા ઘરે જે પેલા ગામડામાં હા ગ્રીન કલરના થાય એ જ છે હા પણ આ ચાઇનીઝ લીંબુ કહેવાય પેલા ઘરે ખાય ને તો દેશી આવે કોણ તો બધું લઈ આવ્યા વેજીટેબલ જ જોઈ રહ્યું છે વેંગણ ટામેટા અમે બિલી મોરાઠી અમે બહુ એમ એટલે સાંભળેલો હતું નામ કે ડોલઢામાં બહુ બધા ફાર્મ બધા ઘરે ઘરે કરે એમ એટલે આવેલા નહીં ફર્સ્ટ ટાઈમ આવ્યા અહીંયા રીંગણ લાગેલા મેં તમને દેખાડ્યું રીંગણના ઝાડના 20 રૂપિયા છે રીંગણના પ્લાન્ટના હા ટામેટીનું પણ આપી દો આ ટામેટા લાગેલા છે ને હા તો બીજા આપી દો કંઈ નહીં લાગ્યા વગર ના આપી દો વાંધો નહીં હા એટલે ટામેટા લાગે તો વજન આવે એટલે લાકડી લગાવવાની હા લાકડીથી બાંધી દેવાના એમ હા કંઈ નહીં ઘરે જઈને બાંધી દેવું હા એમાં 5 મતલબ પેલા હા એટલે મોટા વેપારી વધારે લઈ જાય એમાં વધારે મળે સાચી વાત છે અમે અમે એ જ વાત કરતા હતા કે 5 રૂપિયા ને 10 રૂપિયામાં અત્યારના જમાનામાં કંઈ આવે જ નહીં તમે આ લોકોને એટલામાં તો કંઈ મહેનત નો કંઈ નહીં મળી રહે એવું તે જાય સાચી વાત છે આવી ગયા આપણે દોલધાથી બધા પ્લાન લઈને આવી ગયા અને જેમ ઈચ્છા હતી મારી એ થઈ ગઈ મારો બ્લોગ પણ બનાવવો હતો તમને પણ દેખાડવું હતું અને ખૂબ સરસ મજાના રીંગણ ટામેટા ફ્લાવર ઘણું બધું લઈ આવ્યા છે આપણે મરચી લીમડી પુદીનો એ હું તમને હમણાં ઘરે જઈને દેખાડીશ ટાઈમ થઈ ગયો તો 2 વાગી ગયા છે અને સન્ડે હતો અમે સવારના નીકળેલા તો અહીંયા જમી લીધું ચીખલીમાં જય સ્વારીસમાં થાળી જમી લીધી અને લંચ થઈ ગયું અને હવે જઈએ છીએ ઘરે ઘરે જઈને હું તમને દેખાડી દઉં કે શું શું લીધું છે અને એની પ્રાઇસ કેટલી છે તે કારણ કે તમે કોઈ જવાનું હોય તો તમને અંદાજો રહે અને પછી આપણે બ્લોગનું એન્ડ કરી દઈશું મારે બીજું બધું કામ છે એટલા માટે વેંગણ કેટલું સરસ લાગેલું છે ફ્લાવર પડી ગયું ને ફ્લાવર આવવાની જ છે તૈયારીને ફ્લાવર ગોબી ફ્લાવર લઈ લેજો પહેલા હા હા ફ્લાવર છે ફ્લાવર આવવાનું છે હા એ ટામેટી છે જો આ બધું અમે લઈ આવ્યા છે મેં જેમ કે તમને કીધું આ રીંગણ છે રીંગણ તો તમે ઓલરેડી બધાએ જોઈ લીધું અને આજુ આ બીજા રીંગણ આવવાની તૈયારી છે અને મરચી છે મરચા પણ આવ્યા છે અને પુદીનાના છોડ છે આ બધા જાસૂદ છે જે ગોટા ગોટા જાસૂદ આવે છે ગોટાવાળા ફૂલ આવે છે આ 100 પીસ છે અને લીમડીના પ્લાન છે મની પ્લાન છે મની પ્લાન ઓલરેડી છે છતાં પણ અમે લઈ આવ્યા આ પણ મરચી છે અને બીજું શું લીધું અને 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 ફ્લાવર કોબી છે તો બસ આવી ગયા આજ હતું આજનું અને તમને પણ દેખાડી દીધું તો કોઈને પણ જે કંઈ બિલીમોરા કે નવસારીની આજુબાજુ રહેતા હોય એ લોકો વિઝિટ કરી શકે જરૂરથી કારણ કે 5 રૂપિયા ને 10 રૂપિયામાં કશું મળતું નથી અમે પણ જ્યારે આ ઘર બનાવ્યું ત્યારે બધા પ્લાન્ટ જે લગાવ્યા છે એ બધા અહીંયા નજીકના એરિયામાંથી લીધા છે બિલીમોરાથી લીધા છે ગંડેવીથી લીધા છે તો બધાની પ્રાઇસ છે 100 રૂપિયા 200 રૂપિયા 500 રૂપિયા 800 રૂપિયા સુધીના પ્લાન્ટ અમે લાવીને રાખ્યા છે અને આ ગામમાં ડોલઢા ગામમાં બિલીમોરાથી 30 કિલોમીટર થાય છે ડોલઢા ગામમાં તમે જાઓ એટલે તમારે જવું પડે ત્યાં પણ તમે જાઓ એટલે રિઝનેબલ પ્રાઇસમાં મળે છે કેમકે આખું ગામ ખેતી કરે છે આ પ્લાન્ટ આને જ આ છોડને ઉછેરે છે અને એનો ધંધો કરે છે એ લોકો એના પર જ ગુજરાન ચાલે છે આખા ગામનો અને એમણે અમને એક બહેને જણાવ્યું કે હજારોની સંખ્યામાં ઝાડ લઈ જાય છે બધા આજુબાજુના વિસ્તારવાળા જે લોકોની નર્સરી હોય છે સેલ કરવા માટે તેમને ત્યાંથી બધા લઈ જાય છે અને અમે જાતે જોયું પણ છે ટેમ્પાઓ ભરાટા એટલે આ રીતનું છે તો બસ તમે પણ જરૂરથી કોઈને ઘરે ઘણા બધા પ્લાન્ટ નાખવા હોય કે ઝાડ
આ બધા શો પીસનો શોખ હોય, જેમને ફ્લાવરવાળા જોઈતા હોય કે કંઈ પણ જોઈતું હોય કે વેજીટેબલ જોઈતું હોય, તો તમે અહીંયાથી ના લેશો અને એકવાર જરૂર વિઝિટ લેજો ડોલઢા ગામની. તમે નેવિગેટરમાં ડોલઢા વિલેજ લખશો તો પણ આવી જશે. અને હું વ્લોગમાં ડિસ્ક્રિપ્શનમાં હું લોકેશન પણ શેર કરી દઈશ, તાકી કોઈ પણ તમે એને ફોલો કરીને જઈ શકો. તો ચાલો આજનું આ જ હતું. તો આઈ હોપ તમને વિડીયો ગમ્યો હશે અને આ જાણકારી પણ ગમી હશે. તો જરૂરથી શેર અને લાઇક કરી દેજો, ચેનલ પર નવા ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. 10K થઈ ગયા છે આપણા, જલ્દીથી 20K થઈ જાય અને 50K થઈ જાય અને 100K પણ થઈ જાય. તો 22K થઈ જાય અને થઈ જશે, તમારો સપોર્ટ આવો નવો રહેશે. તો ચાલો મળીશું ફરીથી એક નવો વ્લોગ સાથે, અને આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરી રહીએ. તો થેન્ક યુ ફોર વોચિંગ.